મિત્રો, આ વિડીયોમાં સામયિક મૂલ્યાંકન કસોટી ધોરણ 4 અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન આપેલ છે. અંગ્રેજી વિષયનું જોઈએ પ્રશ્ન પહેલો, નીચેના કેપિટલ અને સ્મોલ લેટર્સના શબ્દોના જોડકા જોડો. કેપિટલ શબ્દ આપેલા છે અને સ્મોલ શબ્દ આપેલા છે, તેના જોડકા જોડવાના છે. તો જોઈએ હેન્ડ, તો હેન્ડ ક્યાં છે? ચોથા નંબરનું, તો અહીં જોડી દઈશું. પછી છે બોટ, તો ત્રીજા નંબર. શોપ 5, ક્રાઇકલ 1 અને જમ્પ બીજું જોડી દેવાના છે. પહેલાની સામે આવશે ચોથું, બીજાની સામે આવશે ત્રીજું અને ત્રીજાની સામે આવશે પાંચમું અને ચોથાની સામે પહેલું અને પાંચમાની સામે બીજું. પ્રશ્ન 2, નીચે આપેલ ખાલી જગ્યા યોગ્ય અક્ષર મૂકી શબ્દ પૂર્ણ કરો. તો અહીં મૂકેલ છે શબ્દ જે લાલ અક્ષરથી રહ્યો તે ખાલી જગ્યાથી ત્યાં શબ્દ મૂકી અને ખાલી જગ્યા પૂર્ણ કરેલ છે. તો પહેલી ખાલી જગ્યા યલો, બીજી 3, મધર, સિસ્ટર અને સન. આ તમે પૂરી લેજો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોનો એક શબ્દમાં જવાબ આપો. વોટ ઇઝ યોર નેમ? તમારું નામ તમારે અહીં લખવાનું છે. પછી વોટ ઇઝ યોર ફાધર? તમારા ફાધર કોણ છે? તો તમારે તેનું નામ અહીં લખવાનું છે. હાઉ ઓલ્ડ આર યુ? તમારી ઉંમર કેટલી છે? તો તમારી ઉંમર જે કાંઈ હોય તે અહીં લખવાની છે. 9 વર્ષ હોય તો 9 વર્ષ લખવાના છે. પછી હાઉ ઇઝ યોર ઇંગ્લિશ ટીચર? તમારા અંગ્રેજીના શિક્ષક કોણ છે? તેનું નામ અહીં લખવાનું છે. હાઉ ઇઝ યોર ફ્રેન્ડ? તમારા મિત્રનું નામ અહીં લખવાનું છે. પ્રશ્ન 4, જોડકા જોડો. પછી ટ્રેંગલ એટલે ત્રિકોણ, પછી બનાના એટલે કેળા, કોકોનટ ટ્રી, કોકોનટ ટ્રી અહીંયા છે 5મો નંબર. પછી બોલ, સૌથી પહેલા ફર્સ્ટ નંબર બોલ. અને કાઇટ એટલે પતંગ. પતંગ અહીં નથી દોરી, ખાલી પ કર્યો છે. તમારે તેનું ચિત્ર હશે પતંગનું. આ જો કોકોનટ ટ્રી એટલે નાળિયેરનું ઝાડ. 5મો પ્રશ્ન છે, નીચેની કવિતા સુંદર અક્ષરે લખો. આ કવિતા છે જે તમારે સુંદર અક્ષરે લખવાની છે. પછી અહીં પેપર તમારું પૂર્ણ થાય છે. તો આવા અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.